નમસ્કાર વિદ્યાર્થીની મિત્રો. પ્રકરણ 8 કુદરતી સંસાધનો. તેમાં અગાઉના લેક્ચરમાં આપણે સંસાધનો અર્થ, સંસાધનોના ઉપયોગો અને સંસાધનના પ્રકારો શીખી ગયા બાદ થોડુંક ક્વિક રિવિઝન કરી દઈએ અગાઉના લેક્ચર પ્રમાણે કે સંસાધનો એટલે શું. તો સંસાધનો એટલે શું તો કે જેના ઉપર માનવી આશ્રિત કે નિર્ભય હોય, જેનાથી માનવીની જરૂરિયાતો સંતોષાતી હોય અને એ સંસાધનોનો ઉપયોગ કરવાની માનવી પાસે શારીરિક અને બૌદ્ધિક ક્ષમતા હોય તેને સંસાધન કહેવાય છે. શું સંસાધન એટલે તો જેના ઉપર માનવી આશ્રિત કે નિર્ભર હોય, એનાથી માનવીની જરૂરિયાતો સંતોષાતી હોય અને તેની ઉપયોગ કરવાની માનવી પાસે શારીરિક અને બૌદ્ધિક ક્ષમતા હોય તેને સંસાધનો કહેવાય. સંસાધનના ઉપયોગો શું? તો સંસાધનના ઉપયોગો આપણે ખોરાક તરીકે કરીએ છીએ, કાચા માલના સ્ત્રોત તરીકે કરીએ છીએ અને શક્તિ સંસાધન તરીકે ઉપયોગ કરીએ છીએ. જેમાં મેં તમને ઉદાહરણ આપ્યું હતું પેટ્રોલથી ચાલતી ગાડી. બરાબર. એના પછી શું તો કે સંસાધનના પ્રકારોમાં કયા કયા છે તો કે સંસાધનના પ્રકારો કયા તો કે માલિકીના આધારે, પુનઃપ્રાપ્યતાને આધારે અને વિતરણ ક્ષેત્ર મુજબ. માલિકીના આધારે કયા કયા હતા તો વ્યક્તિની પોતાની માલિકી હોય, રાષ્ટ્રની માલિકી હોય અને વૈશ્વિક માલિકી હોય. પુનઃપ્રાપ્યતાના આધારે કયા કયા હતા તો નવીનીકરણીય અને અનવીનીકરણીય, પુનઃપ્રાપ્ય અને પુનઃ અપ્રાપ્ય. વિતરણ ક્ષેત્રના આધારે કયા હતા તો સર્વસુલભ, સામાન્ય સુલભ, એકલ અને વિરલ સંસાધન. ઓકે. હવે આજે આપણે શીખીશું જમીન અને જમીનનું નિર્માણ કેવી રીતે થાય છે તેની પ્રક્રિયા. હવે સંસાધનોમાં કોઈ જો મહત્ત્વનું ભાગ ભજવતું હોય, સંસાધનોનો સૌથી વધારે કેવું કયું સંસાધન છે કે જેનો આપણે ડાયરેક્ટ પણ ઉપયોગ કરીએ છીએ અને ઇનડાયરેક્ટલી પણ ઉપયોગ કરીએ છીએ, તો એ મહત્ત્વનું જો હોય તો એ છે જમીન. હે ને. જમીન રહેણાંક માટે ઉપયોગ આવે છે માનવીને ખેતી કામ કરીને પાક ઉગાવવા માટે પણ ઉપયોગમાં આવે છે. તો સૌથી મહત્ત્વનું જે પરિબળ છે સંસાધનમાં એ છે જમીન. હવે વ્યાખ્યા કે તો જમીન છે તો એ જમીન કેવી રીતે બને છે, એનો અર્થ શું? તો અહીંયા અર્થ પૃથ્વી પરના પાતળા પોપડાનું સ્તર. પૃથ્વી ઉપર જે પાતળું પોપડાનું જે લેયર આવ્યું છે, જે સ્તર આવ્યું છે તે શું છે તો તે અનેક પ્રકારના બારીક કણોનું બનેલું છે. પૃથ્વી પરના જે પોપડું છે એ પોપડાનું સ્તર કે જે અનેક પ્રકારના કણોનું બનેલું છે. એ કણો કયા કયા આવે તો કે માટી હોય, રેતી હોય, કપચી હોય, ધુમ્મસ હોય, ભેજ હોય. આગળ જુઓ એ જ લખ્યું કે જેમાં ખનિજો, ભેજ, ધુમ્મસ, સેન્દ્રિય પદાર્થો આ બધાથી એ તત્વો આવેલા છે અને જેનેથી જે બનેલી છે તેને જમીન કહેવામાં આવે. ફરીથી પૃથ્વી પરના પાતળા પોપડાનું સ્તર કે જે અનેક પ્રકારના કણો, સેન્દ્રિય પદાર્થો, ભેજ, ધુમ્મસ આ બધાનું બનેલું છે તેને જમીન કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, જમીન એમને એમ નથી બનતી. એને બનતા આશરે અંદાજે કરોડો વર્ષો નીકળી જતા હોય છે ત્યારે જમીનનું નિર્માણ થતું હોય છે. તો શું છે કે કેવી જમીન તો માનવી વસવાટ કરે છે, એના પર વનસ્પતિ ઊંઘે છે, માનવી ચાલી શકે છે. તો બધાને જમીન કહેવાય છે કે જેની ઉપર માટી પણ હોય છે, રેતીના કણો પણ હોય છે, ભેજ પણ હોય છે, બરાબર, સેન્દ્રિય પદાર્થો પણ હોય છે. હવે અહીંયા સામે હું ચાર્ટની રીતે સમજાવીશ તમને. તો જે જમીન નિર્માણની પ્રક્રિયાઓ છે, આખી જમીન નિર્માણની પ્રક્રિયા છે. તમારે પાઠ્યપુસ્તકમાં થોડુંક પેરેગ્રાફથી થોડું અઘરું સમજાય એવું છે. મેં અહીંયા ચાર્ટ દોરીને તમને થોડુંક સરળતાથી સમજાવવાનો પ્રયત્ન કરીશ કે જમીન નિર્માણની પ્રક્રિયા કેવી રીતે થાય છે. તો જમીન નિર્માણની પ્રક્રિયામાં જો કોઈ મહત્ત્વનું ફેક્ટર હોય તો એ છે આબોહવા. આ આબોહવા છે એટલે એનાથી શું પવનો આવે છે, બરાબર, ધૂળ ઉડે છે, કેટલાક સેન્દ્રિય પદાર્થો આબોહવાના લીધે, વનસ્પતિ, વૃક્ષો, પ્રાણીઓના મૃતદેહો આ બધા ઉપર પ્રક્રિયાઓ થાય છે અને એ આબોહવા દ્વારા જમીન બને છે. તો આબોહવાથી શું થાય છે તો આબોહવાથી ખડકોનું ધોવાણ થાય છે. ખડકોનું ધોવાણ થાય છે એટલે એ ખડકો નાના નાના ટુકડાઓમાં, પથ્થરના ટુકડાઓમાં વિભાજિત થઈ જાય છે. એની કાંકરી થઈ જાય છે, એની રેતી થઈ જાય છે. એટલે એ નાના ટુકડામાં વિભાજિત થશે. કઈ રીતે તો કે રેતી બનશે, કાંકરા બનશે, નાના ટુકડા કપચીનું નિર્માણ થશે અને એ નિર્માણ થવાની પ્રક્રિયામાંથી ખનિજ દ્રવ્યો બનશે. ફરીથી આબોહવાના લીધે શું થશે તો કે ખડકોનું ધોવાણ થશે.
ખડકોનું ધોવાણ થશે એટલે એમાં પથ્થરના ટુકડા, કાંકરા, કપચી આ બધા પદાર્થો બનશે અને તેનાથી ખનિજ દ્રવ્યો છૂટા પડશે, એમનું નિર્માણ થશે. બીજી તરફ જઈએ તો આબોહવાની પ્રક્રિયાથી જ વનસ્પતિ કે મૃત પ્રાણીઓ છે એના અવશેષો છે એ જમીનમાં દટાઈ જશે, એની જાળવણી થશે. એ દટાઈ ગયા પછી વર્ષો પછી એના પર રાસાયણિક પ્રક્રિયાઓ થશે અને એ રાસાયણિક પ્રક્રિયાઓ એટલે મૃતદેહો કહોવાશે અને કહોવાયા બાદ એની રાસાયણિક પ્રક્રિયા થઈને જૈવિક દ્રવ્યોનું નિર્માણ થશે. બરાબર. અને આ બંને ફેક્ટર ખનિજ દ્રવ્યો અને જૈવિક દ્રવ્યો બંને મળીને જમીનનું નિર્માણ કરશે. આને તમારે શબ્દોમાં લખવું હોય તો કઈ રીતે લખશો કે આબોહવાની અસરના લીધે ખડકો અને જમીનનું ધોવાણ થશે અને એ ધોવાણ થવાથી તેમાંથી કાંકરા, પથ્થર, કપચીઓ આ બધા નાના નાના ટુકડાઓમાં વિભાજિત થશે. તેના લીધે ખનિજ દ્રવ્યોનું નિર્માણ થશે. બીજી તરફ જોઈએ તો આ જ આબોહવાની અસરના લીધે વનસ્પતિ, મૃત પ્રાણીઓના જે મૃતદેહો છે એ જમીનમાં જળવાશે. એના લીધે વર્ષો બાદ એ કહોવાય અને રાસાયણિક પ્રક્રિયાઓ થશે અને એ રાસાયણિક પ્રક્રિયા બાદ તેમાં જૈવિક દ્રવ્યોનું નિર્માણ થશે અને આ ખનિજ દ્રવ્યો અને જૈવિક દ્રવ્યોનું મિલન એટલે જમીન. તો અહીંયા આપણે શીખી ગયા કે જમીનનો અર્થ એટલે શું અને જમીન નિર્માણની પ્રક્રિયાઓ કઈ રીતે થાય છે. હવે આપણે જમીનના પ્રકારો વિશે સમજીશું. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે સમજીશું આપણે જમીનના પ્રકાર. તો જમીનના પ્રકાર એ તેના રંગ, આબોહવા, એના માતૃખડકો, એની કણરચના અને એના ફળદ્રુપતાના આધારે એવી બાબતોને ધ્યાનમાં રાખીને એના પ્રકાર પાડવામાં આવ્યા છે. તો આ જમીનના પ્રકાર કોણે પાડ્યા? તો ભારતીય કૃષિ સંશોધન પરિષદ, જેને આઈસર કહેવાય, ઇન્ડિયન કાઉન્સિલ ઓફ એગ્રીકલ્ચર રિસર્ચ, આઈસર કહેવામાં આવે છે. તમારા એમસીક્યુમાં પણ આ સવાલ પૂછાશે અને પૂછાઈ પણ ગયો છે ભૂતકાળમાં કે ભારતની જમીનના પ્રકાર પાડનાર સંસ્થાનું નામ જણાવો. તો ભારતીય કૃષિ સંશોધન પરિષદ, આઈસર, ઇન્ડિયન કાઉન્સિલ ઓફ એગ્રીકલ્ચર રિસર્ચ એ જમીનના પ્રકારો પાડ્યા છે. બરાબર. તો આ કૃષિ સંશોધન જે પરિષદ છે એના દ્વારા જમીનને અલગ અલગ વિભાગોમાં વહેંચવામાં આવી છે. કયા કયા રીતે? તો કે કાપની જમીન છે, કાળી જમીન છે, પડખાઉ જમીન છે, રાતી જમીન છે, અમુક જગ્યાએ લાલ જમીન પણ જોવા મળશે. બરાબર. પર્વતીય પ્રકારની છે, દલદલ પ્રકારની છે અને જંગલ પ્રકારની છે, રણ પ્રદેશને લગતી જમીનો છે. તો આ અલગ અલગ રીતે જમીનોને વહેંચવામાં આવ્યા છે. હું અહીંયા સિક્વન્સમાં બોલું છું. કાળી જમીન, કાંપની જમીન, પડખાઉ જમીન, રાતી જમીન, પર્વતીય પ્રદેશની જમીન, રણ પ્રદેશની જમીન, જંગલીય જમીન અને દલદલીય જમીન. આને તમારે યાદ રાખવા હોય 8 પ્રકારોને તો કા, કા, પરા, જ, દ. મેં અહીંયા ટૂંકી રીતમાં યાદ રાખવાની ટ્રીક તમને બતાવું છું. કાકા, પરા, જ, દ. કાકા એટલે કાંપની અને કાળી જમીન, પરા એટલે પર્વતીય અને રણ પ્રદેશની જમીન, રાતી જમીન. બરાબર. ફરીથી એકવાર જોઈ લો. કાકા, પરા એટલે કાંપની જમીન અને કાળી જમીન. બરાબર. પ એટલે પર્વતીય પ્રકારની, ર એટલે રાતી જમીન. પછી કયું? તો કે જ, દ. અહીંયા જંગલીય અને દલદલીય પ્રકારની જમીન, પર્વતીય અને રણ પ્રદેશની. અહીંયા એક રહી ગયું ને, પર. બરાબર. આપણે એડ કરી દઈએ એને. તો કાકા, પરા, પર અને જ, દ. જો બધા લખાઈ ગયા. કાકા એટલે કાંપની કાળી જમીન, પરા એટલે પર્વતીય પ્રકારની અને રાતી જમીન, પર એટલે પર્વતીય અને રણ પ્રદેશની જમીન અને જ, દ એટલે જંગલીય પ્રકારની અને દલદલી જમીન. બરાબર. એટલે આ પ્રકારે જમીનના 8 પ્રકારો છે. અહીંયા તો મેં ખાલી તમને ટૂંકમાં માહિતી આપી છે. આપણે આના પછીના નેક્સ્ટ લેક્ચરમાં જમીનોના પ્રકાર વિશે વિસ્તૃત ડિટેલમાં માહિતી મેળવીશું. અંતે તમને એક સવાલ છે કે જમીનનો અર્થ અને તેના ચાર્ટ સાથેની જમીન નિર્માણની પ્રક્રિયા સમજાવો. થેન્ક યુ.